हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं बॉम्बे स्टाइल सूकी भेळ अने आ भेळ बनाववा माटे एनी जे ड्राय चटनी छे ए बनाववानी ज खूबी होय छे। तो चलो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो विडियो ने लाइक अने चैनल ने सब्सक्राइब करवानुं न भूलता। तो सौ प्रथम भेळ माटेनी ड्राय चटनी बनावीए। तो मिक्सर जार में हाफ कप जेटलो फुदीनो फ्रेश ज लेवानो, हाफ कप जेटला कोथमीરના पान, 1/4 कप जेटला दाळियानी दाळ, 3 तीखी मरची मैं आ रीते वच्चेथी कट करी दीधी छे, 1 इंच आदुनो टुकड़ो, 1 टीस्पून जेटलो संचळ पाउडर, हाफ टीस्पून जेटलू रेग्युलर मीठू ने हाफ टेबल स्पून जेटलो आमचूर पाउडर, हाफ टीस्पून जेटलो काळा मरीनो पाउडर। अने हवे मिक्सर जार बंद करीने आमनाम आ बधी वस्तुने पीसी लेवानी छे। तो तमे जोई शको छो एकदम आपणी ड्राय चटनी तैयार थई गई छे। आवो पाउडर जेवुं बनवुं जोईए। तो हवे आपणे आने साइड में राखी दईशुं अने आगळ भेळ बनाववा माटे बीजी वस्तु जोई लईए। तो भेळ बनाववा माटे मैं एक पेन में अत्यारे 4 कप जेटला ममरा लीधा छे। आ ममरा छे ए घणी वखत भેજવાળા थई जता होय छे। तो आपणे 2 થી 3 मिनिट माटे ने ड्राय रोस्ट करी लेशुं। कंई नाखवानी जरूर नथी। गैस बंद करी देशुं अने तमे हाथ में लेजो। एकदम क्रिस्पी जेवा थवा जोईए। तो मैं हाथ में तोड़ो एटले आवो अवाज आवे एटले आपणा ममरा तैयार छे। तो आ ममराने एक मोटा वासण में काढी लेशुं जेमां तमारे भेळ बनावी छे। तो मैं बधा ज ममरा छे काढी लीधा छे। जो तमारा ममरा क्रिस्पी होय तो तमे ड्राय रोस्ट न करो तो चाले। तो हवे आपणे आमां उमेरी देशुं 1/4 कप जेटली खारी सींग, 1/4 कप जेटली मसालावाળી चणानी दाळ अने અહીં મેં 2 બટેટા છે ને ઝીણા સમારી લીધા છે બાફીને એ, અને ત્યારબાદ 1 ટમેટું ઝીણું સમારેલું અને 1/4 કપ જેટલી કાચી કેરી એકદમ ઝીણી સમારવાની, અને અહીં 1 ડુંગળી છે એને મેં ઝીણી સમારી લીધી છે એ એડ કરી દેશું। ત્યારબાદ 8 થી 10 જેટલી ચાટ પૂરી ઉમેરીશું અને આવી રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી દેવાની। આ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે। હવે આપણે 1/4 કપ જેટલી ઝીણી સેવ ઉમેરીશું અને હવે મસાલા કરીએ। તો હાફ ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો, હાફ ટેબલ સ્પૂન જેટલો અમચૂર પાવડર અને જે આપણે ડ્રાય ચટણી બનાવી હતી એ 3 ટેબલ સ્પૂન લેવાની છે। તો પહેલાં એક વખત આપણે વાટકામાં કાઢી લઈએ। 3 ટેબલ સ્પૂન જેટલી એડ કરવાની। વધારે તીખું પસંદ કરતા હોય તો તમે વધારે નાખી શકો છો, પણ આ પ્રોપર થઈ જશે। તો 3 ટેબલ સ્પૂન જેટલી ડ્રાય ચટણી બનાવી હતી એ એડ કરી દઈશું અને હવે એક આખા લીંબુનો રસ મેં કાઢીને રાખ્યો તો એ એડ કરી દેવાનો। ત્યારબાદ થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરી દેશું। બસ હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। તમે હાથેથી પણ મિક્સ કરી શકો, હું અહીં ચમચાની મદદથી મિક્સ કરી લઉં છું અને જે આપણે ગ્રીન ચટણી આમાં એડ કરી છે એ મમરાને સારી રીતે કોટ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે। તો આપણી આ સૂકી ભેળ જે બોમ્બે સ્ટાઇલ ખૂબ જ ફેમસ છે એ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને સર્વ કરીએ। તો હંમેશા તમે જોયું હશે કે સર્વ કરવા માટે એક કાગળનો કોન હોય છે, એમાં આ ભેળ સર્વ થતી હોય છે। આપણે ઉપરથી એમાં ઝીણી સેવ, થોડા કોથમીરના પાન અને 2 ચાટપુરી છે એ રાખી દેશું। તો આપણી આ બોમ્બે સ્ટાઇલ સૂકી ભેળ તૈયાર છે। આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।